મોર્નિંગ સ્ટુડન્ટ્સ, કેમ છો? મજામાં ને? તો આજે આપણે ધોરણ 7 ગુજરાતી મીડિયમ એનો યુનિટ 2 યુનિટ 2 જે છે એનું નામ છે સ્ટેપ બાય સ્ટેપ, એટલે કે એક પછી એક પગથિયું. આપણે એની એક્ટિવિટીઓ જોઈ, બરાબર, એના MCQ આપણે જોયા, એનો પાર્ટ બી ક્વેશ્ચન આન્સર હતો એ જોયો. આજે એના પછીનો પોર્શન છે, બરાબર. પાર્ટ બીની અંદર આપણે ત્રીજા નંબરનો જોઈ લીધો, પછી આજે ચોથા નંબરનો છે. ચોથા નંબરના ક્વેશ્ચન આન્સરની અંદર જો લખેલું છે, પેરેગ્રાફ આપેલો છે અને પછી ક્વેશ્ચન આન્સર છે, બરાબર. તો ક્વેશ્ચન હું વાંચું છું. જો ક્વેશ્ચનમાં લખેલું છે કે હુ પ્લાન ફોર અ ન્યૂ રેલવે પ્રોજેક્ટ, એટલે કે નવા રેલવે પ્રોજેક્ટની યોજના કોણે ઘડી? તો અહીંયા આગળ જો ધ ગવર્મેન્ટ ઓફ ગુજરાત પ્લાન્ડ ફોર અ ન્યૂ રેલવે પ્રોજેક્ટ, બરાબર. તો એ જ આન્સર અહીંયા આગળ છે, ધ ગવર્મેન્ટ ઓફ ગુજરાત પ્લાન ફોર એ ન્યૂ રેલવે પ્રોજેક્ટ. તો નવા રેલવે પ્રોજેક્ટની યોજના કોણે કરી હતી? કે ગુજરાત સરકારે કરી હતી, બરાબર. પછી જુઓ, વોટ ઇઝ મેગા? મેગા શું છે? એટલે મેગાનું ફૂલ ફોર્મ પૂછ્યું છે. શું છે મેગા જે છે એનું આખું નામ? તો મેટ્રો લિંક એક્સપ્રેસ ફોર ગાંધીનગર એન્ડ અમદાવાદ. એટલે એનું આખું ફૂલ ફોર્મ અહીંયા આગળ આપ્યું છે, મેટ્રો લિંક એક્સપ્રેસ ફોર ગાંધીનગર અમદાવાદ. એટલે ગાંધીનગર અમદાવાદ માટેની મેટ્રો લિંક એક્સપ્રેસ એવું થાય છે. પછી જુઓ ત્રીજા નંબરનો ક્વેશ્ચન કે હાઉ મચ વિલ ઇટ કોસ્ટ મેગા પ્રોજેક્ટ, એટલે કે મેગા પ્રોજેક્ટનો ખર્ચ કેટલો થશે? વિલ આપેલું છે એટલે કેટલો થશે, એટલે અહીંયા આગળ લગભગ જ હોય, ખર્ચ આશરે કહેવું પડે, બરાબર. એટલે એનો આન્સર અહીંયા આગળ આપેલો હશે. જો કેવો આન્સર અહીંયા આગળ પેરેગ્રાફમાં આપેલો છે, ધ કોસ્ટ ઓફ ધીસ પ્રોજેક્ટ ઇઝ અબાઉટ 1200 રૂપીઝ 1200 કરોડ, બરાબર. તો એ જ વાક્ય અહીંયા આગળ લખવાનું છે, ધ કોસ્ટ ઓફ ધીસ પ્રોજેક્ટ ઇઝ અબાઉટ રૂપીઝ 1200 કરોડ. એટલે કે ભાઈ મેગા પ્રોજેક્ટનો ખર્ચ અંદાજે ₹1200 કરોડ થશે, બરાબર. તો આ મેગા ટ્રેનનો પેરેગ્રાફ હતો, એના પરથી આપણે ક્વેશ્ચન આન્સર જોયા. પછી જો આ જે છે એ યુનિટ મોસ્કિટોવાળો અને ફ્લાઇઝવાળો હતો, એનો પેરેગ્રાફ છે ને એના પરથી ક્વેશ્ચન આન્સર છે, તે આપણે જોઈએ. હવે અહીંયા આગળ જો ક્વેશ્ચન છે કે વોટ અટ્રેક્ટ્સ ધ ફ્લાઇઝ, એટલે કે માખીઓને આકર્ષિત કરનારું શું છે? માખીઓ કઈ રીતે આકર્ષિત થાય, બરાબર. તો અહીંયા આગળ જુઓ, શાનાથી આકર્ષિત થાય? સુગર વોટર, બરાબર. સુગર વોટર, પછી ડિશવોશિંગ લિક્વિડ અને અધર ફૂડ આઇટમ્સ વિલ અટ્રેક્ટ ધ ફ્લાઇઝ એન્ડ મોસ્કિટોઝ. એટલે કે જો ફ્લાય માખીઓ અને જે મોસ્કિટો મચ્છર છે એને આકર્ષણ કઈ રીતે થાય? તો એક તો સુગર વોટર, બરાબર, એટલે ખાંડનું પાણી થઈ જાય. ડિશવોશિંગ લિક્વિડ એટલે કે ડીશ ધોવાનું પ્રવાહી થઈ જાય. અને ફૂડ આઇટમ્સ એટલે ખાવાની વસ્તુઓ. આ બધી વસ્તુઓ ભેગી થાય એટલે એમને અટ્રેક્ટ કરે છે, એટલે કે આકર્ષણ કરે છે, બરાબર. એટલે કે ખાંડનું પાણી, ડીશ ધોવાનું પ્રવાહી અને ખાવાની વસ્તુઓ માખીઓને આકર્ષિત કરશે. પછી બીજો ક્વેશ્ચન, હાઉ ડુ યુ મેક ધ ટ્રેપ? તમે છટકું કેવી રીતે બનાવો છો? છટકું એટલે કે ટ્રેપ. કોનું ટ્રેપ છે? મોસ્કિટો અને ફ્લાઇઝનું ટ્રેપ કઈ રીતે બનાવે છે? તો કઈ રીતે યુઝ કરાય? બાય યુઝિંગ સુગર વોટર, ડિશવોશિંગ લિક્વિડ એન્ડ ફૂડ આઇટમ્સ ધ ટ્રેપ વિલ બી મેડ. એટલે ખાંડનું પાણી, ડીશ ધોવાનું પ્રવાહી અને ખાવાની વસ્તુઓ દ્વારા છટકું બનશે, બરાબર. બનાવવા માટે આનો ઉપયોગ થાય અને એ પછી આકર્ષણ થાય અને એ વયા અંદર આવી જાય, બરાબર. અને બોટલની અંદર આવી જાય અને પાણી, ખાંડનું પાણી હોય, ડીશ ધોવાનું પ્રવાહી હોય, એટલે પ્રવાહીની અંદર એમની પાંખો પર રહી જાય, બરાબર. ઓકે, જો પછી શું કહે છે કે વાય વિલ ધ ઇન્સેક્ટ નોટ બી એબલ ટુ ફ્લાય? શા માટે જીવજંતુઓ ઉડી નહીં શકે? ક્યારે ઉડી નહીં શકે? કે જ્યારે આ જે આપણે ટ્રેપ બનાવવાનું, બરાબર. અહીંયા આગળ પેલું હાફ બોટલ હોય, આ બોટલ હોય, બરાબર. અહીંયા આગળ બધો પ્રવાહી હોય, જ્યારે માખી અંદર પ્રવેશે અને અહીંયા આગળ એમની પાંખો ભીની થાય, એના પછી એ ઉડી ના શકે. એટલે જો ધ વિંગ્સ ઓફ ફ્લાઇઝ એન્ડ મોસ્કિટોઝ વિલ બી વેટ, સો દે વિલ નોટ બી એબલ ટુ ફ્લાય બેક. એટલે કે માખીઓ અને મચ્છરોની પાંખો ભીની થઈ જશે, તેથી તેઓ પાછા ઉડી નહીં શકે. ક્યારે? જ્યારે આ ટ્રેપની અંદર આવી જાય એના પછી. પછી જુઓ કે મોસ્ટ ઓફ ધ મેટ્રો રૂટ, અહીંયા આગળ મેટ્રો રૂટનો પાછો પાઠ પેરેગ્રાફ આપેલો છે. તો જો પેરેગ્રાફની અંદર શું કહે છે? વોટ ઇઝ કોલ્ડ એલિવેટેડ રૂટ? કોને એલિવેટેડ રૂટ કહેવાય, બરાબર. તો એલિવેટેડ રૂટ કોને કહેવાય છે?
કે ભાઈ મોસ્ટ ઓફ ધ મેટ્રો રૂટ વિલ બી ઓન પિલ્લર્સ ઓવર એન્ડ ઓવર બ્રિજીસ, એટલે કે ધ રૂટ ઓન પિલ્લર્સ એન્ડ બ્રિજીસ વિલ બી કોલ્ડ ઇલિવેટેડ રૂટ. ઇલિવેટેડ રૂટ એટલે કે થાંભલા અને પુલો પરનો રૂટ હોય, બરાબર, એને એલિવેટેડ રૂટ કહેવાય. થાંભલા અને શાના પર? બ્રિજ એટલે કે પુલ ઉપરથી જો ટ્રેન જતી હોય, નીચે ના હોય, આ નીચે થાંભલા હોય, બરાબર, અને અહીંથી ટ્રેન જતી હોય તો એને ઇલિવેટેડ રૂટ કહેવાય. કેમ? કારણ કે અહીંથી જે પેસેન્જર બેઠેલા હોય એ આજુબાજુનું દ્રશ્ય દૂરથી જોઈ શકે એટલા માટે. એના પછી બીજો, વોટ વિલ બી એન્જોયડ બાય ધ ટ્રાવેલર્સ ઓફ મેટ્રો. બરાબર, મેટ્રો ટ્રેનમાં મુસાફરો દ્વારા શેનો આનંદ માણવામાં આવે છે? તો જો ટ્રાવેલર્સ જે બેઠેલા હોય શું જોઈ શકે છે? બ્યુટીફુલ સીન ટાઉન્સ, એટલે કે ધ ટ્રાવેલર્સ વિલ એન્જોય ધ બ્યુટીફુલ સીન્સ ઇન ધ મેટ્રો ટ્રેન્સ, એટલે કે મેટ્રો ટ્રેન્સમાં મુસાફરો સુંદર દ્રશ્યોનો આનંદ માણશે. બરાબર, કારણ કે પિલ્લર્સ ઉપર ઊભી કરેલી હોય, બરાબર, પિલ્લર્સ અને થાંભલા હોય, એના ઉપરથી ટ્રેન જવાની છે, એટલે ઉપરથી નીચેનું દ્રશ્ય એમને દેખાય એટલા માટે. એના પછી સાતમા નંબરમાં જો પેલો મહેશ અને બેંક મેનેજર વાળી ચર્ચા જે રહી હતી એના ક્વેશ્ચન આન્સર આપેલા છે, તો એની ચર્ચા કરીશું. અહીં આગળ જો હું લખેલું હુ વોન્ટ્સ ટુ ઓપન એન અકાઉન્ટ, એટલે કે કોણે ખાતું ખોલાવવાની ઈચ્છા છે, બરાબર. તો ખાતું ખોલાવવાની ઈચ્છા કોને હતી? તો મહેશની ઈચ્છા હતી, એટલે કે ભાઈ મહેશ વોન્ટ્સ ટુ ઓપન એન એકાઉન્ટ, એટલે કે મહેશને ખાતું ખોલાવવા ઈચ્છે છે, બરાબર. હવે મહેશ ખાતું ખોલાવવું હોય બેંકમાં તો કોને મળવા જવાનું હોય? એટલે ક્વેશ્ચન કેવો છે કે ભાઈ હુમ ડઝ મહેશ મીટ, મહેશ કોને મળે છે? મહેશ બેંકમાં ખાતું ખોલાવવાનું હોય તો કોને મળવું પડે? તો મેનેજરને મળવું પડે, એટલે કે ભાઈ મહેશ મીટ્સ ધ મેનેજર, એટલે મહેશ મેનેજરને મળે છે. પછી જુઓ, વિચ અકાઉન્ટ ડઝ હી વોન્ટ ટુ બી ઓપન, એટલે કે તે કયું ખાતું ખોલાવવા ઈચ્છે છે, બરાબર. કોણ? તો મહેશ. તો અહીંયા આગળ જો અહીંયા આગળ પેરેગ્રાફ છે એમાં અહીંયા આગળ લખેલું છે એસડી એકાઉન્ટ. કયું એકાઉન્ટ? એસડી એટલે કે સેવિંગ ડિપોઝિટ, બરાબર. હી વોન્ટ્સ એન એસડી એકાઉન્ટ ટુ બી ઓપન્ડ ઇન ધ બેંક, તે બેંકમાં સેવિંગ ડિપોઝિટ ખાતું ખોલાવવા ઈચ્છે છે. હવે છેલ્લા નંબરનો, આ પાઠનો છેલ્લા નંબરનો પેરેગ્રાફ એ મેટ્રો ટ્રેનવાળો જ છે, બરાબર, એના ક્વેશ્ચન આન્સર છે. હવે અહીંયા આગળ જો પહેલા નંબરનો ક્વેશ્ચન શું છે કે વોટ આર ધ 3 લાઇન્સ, 3 લાઈનો કઈ છે, બરાબર. અહીંયા આગળ જો ફેઝ કેટલા હતા? 2 ફેઝ, પણ એની 3 લાઈનો હતી, એ 3 લાઈનો કહેવાની. 3 લાઈનો કેવી હતી? એક તો જો 4 દિશા હોય, બરાબર, ઉત્તર એટલે કે નોર્થ હોય, તો નોર્થ સામે શું હોય? ઈસ્ટ હોય, બરાબર. આ બાજુ નોર્થ અને સાઉથ હોય, નોર્થ, સાઉથ, ઈસ્ટ અને વેસ્ટ હોય. તો આ 4 જે દિશા હોય એ પ્રમાણેનું છે. તો અહીંયા આગળ જો શું લખેલું છે કે નોર્થ સાઉથ કોરિડોર, બરાબર. આમ સીધો રસ્તો નોર્થ સાઉથ કોરિડોર. બીજો રસ્તો કયો છે? ઈસ્ટ વેસ્ટ કોરિડોર, તો ઈસ્ટ વેસ્ટ કોરિડોર એટલે કે આ ઉપર થઈ ગયો, તો એના નીચે જમીન જે છે એના નીચે, બરાબર, રસ્તો બનતો હોય તો એના નીચે અહીંયા આગળ બ્રિજ બનાવવાનો છે, એટલે એને શું કહેવાય? અંડરગ્રાઉન્ડ કોરિડોર. ઉત્તર દક્ષિણ કોરિડોર છે, પૂર્વ પશ્ચિમ કોરિડોર છે, અને ત્રીજા નંબરનો કોરિડોર કયો છે? તો ભૂગર્ભ કોરિડોર, અંડરગ્રાઉન્ડ. ઓકે. પછી જો હાઉ મેની ફેઝિસ હેઝ મેટ્રો રેલ, મેટ્રો રેલમાં કેટલા તબક્કા? ફેઝ એટલે કે તબક્કા, તો અહીંયા આગળ કેટલા લખેલા છે? 2, એટલે મેટ્રો રેલ હેઝ 2 ફેઝિસ, મેટ્રો રેલની અંદર 2 તબક્કા છે. હવે ત્રીજો ક્વેશ્ચન, વોટ વિલ બી ધ લેન્થ, લંબાઈ કેટલી છે, એટલે ટોટલ લંબાઈ. હા, તો અહીંયા આગળ જો કેટલી લખેલી છે? 76 કિલોમીટર ટોટલ, 3 લાઇન્સ, 3 લાઇનની લંબાઈ. ધ લેન્થ વિલ બી 76 કિલોમીટર, લંબાઈ કેટલી છે? 76 કિલોમીટરની છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા ક્વેશ્ચન આન્સર. કયા યુનિટના? તો યુનિટ છે 2, બરાબર, સ્ટેપ બાય સ્ટેપ. મને આશા છે કે તમને સમજમાં આવી ગયો હશે, અને ક્વેશ્ચન આન્સર જે છે તમારા નોટબુકમાં લખવાના છે. થેન્ક યુ.